હવલદાર, ઘટના સ્થળે જાઓ અને ટીમને ઘટના વિશે સમજાવો. ત્યાંથી હુમલાખોરની કોઈ પણ નિશાની મળે તો તરત જ મને જાણ કરજો. જી સર. કેસર ભાભી, આપણે અર્જુનભાઈનું સ્ટેટમેન્ટ લેવું પડશે. હું એકચ્યુઅલી તમને રિપોર્ટ કરવા જ આવતી હતી અને ત્યાં રસ્તામાં આ બધું થઈ ગયું એટલે પછી ફોન કરી દીધો. નો પ્રોબ્લેમ. તમારે આજે રિપોર્ટ કરવાની કોઈ જ જરૂર નથી. તમને વધારે વાગ્યું તો નથી ને? ના, બસ કમરમાં થોડો ઝટકો વાગ્યો છે, બીજું કાંઈ નહીં. તમે કંઈ કહેવાના હતા ને? તમને તો ખબર જ હશે, આપણા રાજગઢમાં રથયાત્રા યોજાવાની છે, તો એના બંદોબસ્ત માટેની જવાબદારી હું તમને સોંપું છું. ઓકે સર. કેસર ભાભી, આર યુ શ્યોર કે તમને વધારે નથી વાગ્યું? હા, ખાલી એક ઝટકો છે, બીજું કાંઈ નહીં. તમને વધારે વાગ્યું હોય તો બંદોબસ્તની જવાબદારી બીજા કોઈને સોંપી દો. અરે ના ના, ફોજદારને ખબર પડશે કે મેં જરા કમથું વાગ્યું એમાં રજા લઈ લીધી તો તે મને વઢી જ નાખશે. તમને ખબર છે ને, એમનો નિયમ છે, ડ્યુટી કમ્સ ફર્સ્ટ. અરે લો, આ લોકો આવી ગયા. જોઈ અર્જુનભાઈ, શું કહ્યું ડોક્ટરે? ડોક્ટરે કહ્યું કે પગમાં નાનકડું ફ્રેક્ચર થયું છે અને માથામાં થોડું વાગ્યું છે, બસ, બીજું કંઈ ખાસ નહીં. થેન્ક ગોડ કોઈ સિરિયસ ઇન્જરી નથી થઈ. અર્જુનભાઈ, તમને સાચે બીજું કંઈ વધારે નથી થતું ને? અરે લિટલ ભાભી, બાળપણમાં આવું ઘણી વખત મને રમતા રમતા વાગ્યું છે, એટલે ડોન્ટ વરી, મને કંઈ જ નહીં થાય. અર્જુનભાઈ, તમે કહી શકો કે તમારી ઉપર હુમલો કોણે કર્યો હતો? એનો મને કોઈ આઈડિયા નથી. અર્જુનભાઈ, હમણાં થોડા દિવસમાં તમારા ઢાબા ઉપર કોઈની સાથે બોલાચાલી કે ઝઘડો કંઈ થયું હોય એવું? ના, એવું તો કંઈ જ નથી થયું. હા, બહુ દુખે છે. કેદારભાઈ, ઇફ યુ ડોન્ટ માઇન્ડ, આપણે પહેલા અર્જુનને ઘરે લઈ જઈએ, પછી શાંતિથી વાત કરીએ. હા, નો પ્રોબ્લેમ. હા, ચાલો અર્જુનભાઈ, એકદમ શાંતિથી. હા હા ભાભી. હા. બેબી માસી, તમે રડી રડીને પોતાનો બીપી ના વધારશો. અરે ભાઈ, મને કંઈ નથી થયું. શું કાંઈ નથી થયું? આ ડોક્ટરે તને પાટો એમને બાંધ્યો છે? બેબી શાંત. મોટી બેન, વાગવાની બાબતમાં નાનપણ સામે જોડે જુઠ્ઠું બોલતો આવ્યો છે. આપણે ટેન્શન ના લઈએ એટલે આપણને કંઈ કહેતો જ નથી. અરે પણ મને કંઈ નથી. જો અર્જુન શાંત. આજે તમે કાંઈ જ બોલતા નહીં, તમે આરામ કરો. બેબી, તમે પણ શાંત થઈ જાઓ. બેબી માસી કઈ રીતે શાંત રહે? જ્યારથી અમને અર્જુનભાઈના ન્યૂઝ મળ્યા છે એમનું બીપી વધી ગયું હતું. હા, તો અમે હતા કે અમને બીપીની દવા આપી. જોકે અમે ઘરની બહાર જવાના જ હતા, પણ અમને બેબી માસીની ચિંતા થઈ એટલા માટે અમે ગયા નહીં. જે બેબી માસીના વાલા છે એમના માટે તો ડ્યુટી ફર્સ્ટ છે અને હોમ સેકન્ડ. ના, એટલે બરાબર છે ને, ડ્યુટી હોય એટલે એમને તો જવું જ પડે ને ડ્યુટી કરવા. અને હર્ષવર્ધનભાઈને ગાડીનો પ્રોબ્લેમ હતો ને, તેમ છતાં પણ અમદાવાદ ગયા. હવે ઘરમાં અમે એકલા જ હતા ને. અર્જુનભાઈ, હું નીકળું છું. મારે તમારી જરૂર હશે તો હું અહીં આવી જઈશ અથવા તો તમને કોલ કરી દઈશ. કેસર ભાભી, તમે ઢાબા ઉપર જઈને અર્જુનભાઈના માણસની પૂછપરછ કરો, કદાચ ત્યાંથી કોઈ ક્લ્યુ મળી જાય. ઓકે, ચાલો. સર, કેદાર, અર્જુનને બહુ વાગ્યું છે અને ગોપી અને કેસરને પણ વાગ્યું છે. સર, તમે ટેન્શન ના લેશો. અર્જુનભાઈને વાગ્યું છે પણ ચિંતા જેવું કંઈ નથી. સર, તમે તો અમદાવાદ જવાના હતા ને? મેં નાયક સરને ઇન્ફોર્મ પણ કરી દીધું હતું.
હા હું રસ્તામાં જ હતો પણ મને ફોન આવ્યો કે અર્જુનને વાગ્યું છે એટલે હું પાછો આવ્યો છું. હું એને મળી લઉં, આપણે પછી વાત કરીએ. ઓકે? પણ સર, મારે નાયક સરને ઇન્ફોર્મ કરવું પડશે કે તમે અમદાવાદ નથી ગયા.